અને અમારા લોકલ ઓથોરિટી અમારી લોકલ કંપનીના લેવલે પણ અમે એનાલિસિસ કરી રહ્યા છીએ અને બહાર પણ અમારું એનાલિસિસ ચાલુ છે. અમારી પાસે દિલ્હીથી ટીમ આવેલી હતી, તે તપાસ કરીને જઈ છે અને લોકલ લેવલે અને બહાર અમારું એનાલિસિસ થઈ ગયા પછી અમે પ્રેસ નોટ જારી કરશું. જો તમે પણ તમારા બાળકોને કફ સિરપ પીવડાવતા હોય તો સાવધાન થઈ જજો, કારણ કે સમાચાર મળી રહ્યા છે કે મધ્યપ્રદેશમાં કફ સિરપના કારણે 16 જેટલા બાળકોની કિડની ફેલ થઈ ગઈ અને 16 બાળકોના કરુણ મોત નીપજ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. 16 બાળકોના એ જીવ લેનારી જે કફ સિરપ છે તેની હવે ખુલાસો જે છે થઈ રહ્યો છે. ગુજરાત કનેક્શન નીકળી રહ્યું છે, તપાસમાં મોટો ખુલાસો થયો છે. ગુજરાતમાં બનેલી 2 કફ સિરપ એ ઝેરીલી નીકળી હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. બાવડા અને સુરેન્દ્રનગરની એ ફાર્મા કંપનીમાં તપાસ કરવામાં આવી રહી છે. દિલ્હીની એક ટીમ એ તપાસ અર્થે ગુજરાત આવી છે. સેન્ટ્રલ એજન્સી દ્વારા મોટા પાયે સર્ચ ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યું છે. મધ્યપ્રદેશ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે એ યાદી જે છે તે જાહેર કરી હતી. યાદી એના દ્વારા આપવામાં આવી હતી, ત્યારબાદ તપાસ કરવામાં આવી છે. સુરેન્દ્રનગરની સેપ ફાર્મામાં એ સિરપ છે એ રિફાઇલ્ડ સિરપ બનાવવામાં આવી હતી. બાવડાની રેડનોલેક્સ જે ફાર્માસ્યુટિકલ જે કંપની છે તેની અંદર પણ તપાસ કરવામાં આવી રહી છે. સાથે જ જે કહી શકાય કે કેટલીક એવી ફાર્મા કંપની છે કે જેની અંદર હજુ પણ તપાસ કરવામાં આવશે. દિલ્હીથી ટીમો આવશે, તપાસ કરશે. 16 જેટલા બાળકોના જીવ લેનાર એ સિરપ છે, એ સિરપને લઈને અલગ અલગ એજન્સી દ્વારા તપાસ કરવામાં આવશે, સાથે જ લેબોરેટરી કરવામાં આવશે અને જ્યાં જ્યાં આ પ્રકારે સિરપ બની રહી છે તેનું મેડિકલ તપાસ જે છે તે પણ કરવામાં આવશે. સાથે જ જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં જે બનેલી 2 સિરપ અત્યારે સામે આવી રહી છે કે 2 સિરપ જે છે એ ઝેરીલી નીકળી છે અને જેના કારણે કદાચ એ બાળકો જે છે તેમને આ ઇસ્યુ આવ્યો છે. કિડની ફેલ થવાનો જે બનાવ જે છે એ બન્યો છે અને અહીંયાથી આ જે 2 સિરપ છે એ ક્યાં ક્યાં મોકલવામાં આવી હતી, કયા કયા શહેરોની અંદર ગઈ હતી તેનું લિસ્ટ જે છે તે પણ અત્યારે સર્ચ કરવામાં આવી રહ્યું છે. કેટલી જગ્યાએ કેટલી બોટલો આપવામાં આવી હતી, ક્યાં બોટલો પહોંચી હતી, હજુ એ કંપની અંદર આ પ્રકારની કેટલી બોટલો છે અને કેટલા પ્રમાણમાં એ બનાવવામાં આવતી તે બધી જ તપાસ જે છે તે દિલ્હીની ટીમ અહીંયા આવી અને તપાસ કરી રહી છે. ત્યારે જે સુરેન્દ્રનગર છે ત્યાં જે તપાસ કરવામાં આવી હતી તે દરમિયાન કંપનીના જે એમ્પ્લોય હોય છે, જે HR હોય છે તેના દ્વારા શું પ્રતિક્રિયા આપવામાં આવી, હવે એમને સાંભળીએ. અત્યારે મેં કહ્યું એ પ્રમાણે લગભગ 624 જેટલી પેઢીઓ આ પ્રકારની દવાઓ બનાવી રહી છે અને એ તમામ દવાઓ, આ 2 દવાઓ પૂરતો વિષય પણ નથી, આ કફ સિરપ પૂરતો પણ વિષય નથી, પણ ઓરલ મેડિસિન જે બાળકોની સીધી આપણે ઓન ધ કાઉન્ટર મળતી હોય એવી તમામ દવાઓની પણ ગુજરાત સરકાર તપાસ કરશે અને એને પ્રમાણિત કર્યા પછી અત્યારે જે વેચાઈ રહી છે. પરંતુ વહેલી તકે આ બધી જ દવાઓ ઓરલ મેડિસિન્સ જેને કહેવાય બાળકો માટેની, એની પણ તપાસ આપણે કરી રહ્યા છીએ. સાહેબ, હવે એક સવાલ એવો છે કે આ બંને સિરપ સબ સ્ટેન્ડર્ડ જાહેર મધ્યપ્રદેશના રિપોર્ટ પછી થઈ, પણ એનું FDCA ક્યારે આ પ્રકારની પરીક્ષણો કરતું હોય છે કે નહીં, ખાલી જણાવો. આપણા ત્યાં અહીંયા આગળ જ્યારે અહીંયા આ બંને કંપનીઓ ઉપર તપાસ કરીએ, તપાસ દરમિયાન ત્યાંથી આવા કોઈ પણ પ્રકારનો જથ્થો આપણને નથી મળી આવ્યો, પરંતુ જે જાણ મળી છે એ પ્રમાણે આપણે સૂચના આપી છે કે નીચે જઈ આવા પ્રકારના દવાઓ જે ઉત્પાદિત કરી કેવળ બહારના રાજ્યો માટે જ એને ઉત્પાદન કર્યું હતું કે ગુજરાતમાં પણ વેચી રહ્યા છે અને વેચી રહ્યા હોય તો આ તમામ તપાસના અંતર્ગત આપણને ખબર પડશે. હું સેફ ફાર્મામાં કામ કરી હતી અને હું HR મેનેજરની પોસ્ટ છે મારી. જે કંઈ મીડિયામાં આ તે આવ્યું અમે એનું સર્ચ કરી જ રહ્યા છીએ અને અમારા લોકલ ઓથોરિટી અમારી લોકલ કંપનીના લેવલે પણ અમે એનાલિસિસ કરી રહ્યા છીએ અને બહાર પણ અમારું એનાલિસિસ ચાલુ છે. જે કંઈ રિપોર્ટ આવશે અમારી પાસેથી એ તમને મીડિયાને પ્રેસ નોટ દ્વારા જાહેર કરવામાં આવશે. કઈ ટીમ આવી હતી તમારી તપાસમાં? અમારી પાસે દિલ્હીથી ટીમ આવેલી હતી, તે તપાસ કરીને જઈ છે અને લોકલ લેવલે અને બહાર અમારું એનાલિસિસ થઈ ગયા પછી અમે પ્રેસ નોટ જારી કરશું. બાળકોના મોતનો આક્ષેપ છે, શું કહેશો એ બાબતે? એ બાબતમાં તો અમારી કોઈ કંપનીનો કોઈ ઉલ્લેખ ક્યાંય થયેલો નથી. એ કોઈ બીજી કંપની હોઈ શકે છે, અમારી કંપનીનો નથી. આપણી કંપનીમાં કઈ સિરપ બનાવવામાં આવે? અમારી ત્યાં કફ સિરપ, એસિડિટી વગેરે
5-6 જાતની પ્રોડક્ટ બનાવવામાં આવે છે. તમારા તરફ हेल्दी लाइफ इज वेरी इंपॉर्टेंट, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस. समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार. वेट, वी हैव अ 3-step सॉल्यूशन. विट्रिशियन ओरल स्ट्रिप, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस.